પ્રીવિયસ લેક્ચરની અંદર આપણે બીબીએ સેમેસ્ટર 3 ની અંદર આવતું તમારું ચેપ્ટર છે લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝન, અથવા તો તમે કેપિટલ બજેટિંગ પણ તમે એને કહી શકો. એના આપણે મીનિંગ, ઇન્ટ્રોડક્શન, ટૂંકમાં એના ફીચર્સ, ઇમ્પોર્ટન્સ, આ બધી વસ્તુ આપણે જોઈ હતી. તો આજે આપણે જોશું ટાઈપ્સ ઓફ ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝન. સો લેટ્સ સ્ટાર્ટ વિથ ટાઈપ્સ ઓફ ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝન. ફર્સ્ટ છે ઓન ધ બેઝિસ ઓફ એક્સપાન્શન. હવે જો કોઈ કંપનીને એક્સપાન્શન કરવું હોય તો એક્સપાન્શનના બેઝ ઉપર છે એ ક્યાં ક્યાં એના આપણે ટાઈપ કહી શકીએ. એમાં પહેલું છે એક્સપાન્શન ઓફ એક્ઝિસ્ટિંગ બિઝનેસ. હવે તમારો જે બિઝનેસ છે એને તમે છે એક્સપાન્ડ કરો છો. તમારી અત્યારે પ્રોડક્શન કેપેસિટી હોય 10,000 યુનિટ્સની, હવે તમે એને એક્સપાન્ડ કરો છો, તમે એને લઈ જાઓ છો 20,000 યુનિટ સુધી. તો આ શું થયું કે એક્સપાન્શન ઓફ એક્ઝિસ્ટિંગ બિઝનેસ. જે તમારો કરંટ બિઝનેસ છે એને તમે એક્સપાન્ડ કરો છો. સેકન્ડ છે એક્સપાન્શન ઓફ ન્યૂ બિઝનેસ. હવે તમારો જે બિઝનેસનો સમજી લો કે યુનિટ તમારો અહીંયા છે, તો તમે હવે છે બીજો નવા બિઝનેસની અંદર તમે જાઓ છો, તો એક્સપાન્શન ઓફ ન્યૂ બિઝનેસ. હવે ઘણી એવી કંપની હતી લોકડાઉન પહેલાં કે જે લોકો છે બીજી બીજી પ્રોડક્ટની અંદર હતા, પણ જેવું લોકડાઉન થયું, જેવું આ કોરોનાની સિચ્યુએશન ને બધું થયું, લોકડાઉન થઈ ગયું ને આ બધી ટૂંકમાં જે આ 1-1.5 વર્ષની અંદર જે થઈ ગયું, ત્યારે શું થઈ ગયું કે ઘણા લોકોએ છે ને માસ્કનું પ્રોડક્શન છે, પીપીઈ કિટનું પ્રોડક્શન છે, સેનિટાઈઝરનું પ્રોડક્શન છે, તો આ લોકોએ શું કર્યું, એક્સપાન્ડ કર્યો પોતાનો ન્યૂ બિઝનેસ, એક્ઝિસ્ટિંગમાંથી ન્યૂ બિઝનેસમાં જમ્પ કર્યો. એના પછી છે રિપ્લેસમેન્ટ એન્ડ મોડર્નાઇઝેશન. ઓન ધ બેઝિસ ઓફ એક્સપાન્શનમાં મેં શું કામ લખેલું છે કે તમે છે, આપણે એક્ઝામ્પલ મેં તમને દીધું હતું કે તમારી કોઈ જૂની એવી કરંટ અસેટ અથવા તો કોઈ ફિક્સ અસેટ હોય એને તમે રિપ્લેસ કરી દીધું નવી સાથે. આનું મોડર્નાઇઝેશન એટલે કેવી રીતે કે તમે તમારા પ્રોડક્ટની અંદર છે કંઈ પણ જાતનું અપડેટેશન લાવો, કંઈ અપડેટ કરો તમારી પ્રોડક્ટને. તો ધીસ ઇઝ ઇટ. તેના આફ્ટર છે ઓન ધ બેઝિસ ઓફ ડિપેન્ડન્સી. ડિપેન્ડન્સીના બેઝિસ ઉપર ક્યાં છે મ્યુચ્યુઅલી એક્સક્લુઝિવ ઇન્વેસ્ટમેન્ટ. મ્યુચ્યુઅલી એક્સક્લુઝિવ ઇન્વેસ્ટમેન્ટ એટલે શું થશે તો કે કઈ એવી જગ્યાએ તમે ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય કે જેના દ્વારા તમે છે પ્રોપર એક તમને કહેવાય ને કે તમને અગાઉથી તમને ખબર પડી ગયું કે આટલી અમાઉન્ટ આપણને મળશે છે, તો એ અમાઉન્ટની અંદર. એના આફ્ટર છે ઇન્ડિપેન્ડન્ટ ઇન્વેસ્ટમેન્ટ. એટલે એક પણ જાતનું ડિપેન્ડન્સ ન હોય એની ઉપર, એમ કે એ જે તમે જેમાં તમે ઇન્વેસ્ટ કર્યું હોય એ બીજી એકેય વસ્તુ ઉપર ડિપેન્ડન્સ ના હોય એનું, તો એ ઇન્ડિપેન્ડન્ટ ઇન્વેસ્ટમેન્ટ. તેના આફ્ટર છે કન્ટિન્જન્ટ ઇન્વેસ્ટમેન્ટ. આ પણ એક ટાઈપ જ છે ઇન્વેસ્ટમેન્ટ. નેક્સ્ટ છે ટાઈપ્સ ઓફ ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝન. ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝનના કયા ટાઈપ હોઈ શકે. પહેલું છે ડિસ્કાઉન્ટેડ કેશ ફ્લો. કેશ ફ્લો જે છે એ ડિસ્કાઉન્ટેડ કઈ રીતે કે તમે કોઈ પાસે તમારે કંઈ સમજી લો કે તમારા કોઈ ડેટા હોય એની પાસે તમારે કંઈ રૂપિયો લેવાના નીકળતા હોય, તો તમે શું કરો કે ભાઈ તમારો કોઈ બહુ જૂનો કસ્ટમર તમારો હોય તેને તમે શું કરો, કાંઈ ડિસ્કાઉન્ટ તમે આપી દો. તો ધીસ ઇઝ ઇટ. તેના આફ્ટર છે એની અંદર આવશે એનપીવી. એના છે જો ક્યાં એના છે એનપીવી જે છે, એનપીવી એટલે કઈ રીતે આવશે કે તમારી ટોટલ પ્રેઝન્ટ વેલ્યુ જે હોય તમારા કેશ ફ્લોની એમાંથી તમે માઇનસ કરો તમારું ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ. તમે જેટલું ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય તો તમને તમારું એનપીવી મળી જાય. એના પછી છે આઈઆરઆર, ઇન્ટરનલ રેટ ઓફ રિટર્ન. ઇન્ટરનલ રેટ ઓફ રિટર્ન છે એની ફોર્મ્યુલા પણ આપણે આગળ જોશું કઈ રીતે આવશે કે તમે જેટલું ઇન્વેસ્ટમેન્ટ કર્યું એમાં તમને રેટ ઓફ રિટર્ન કેટલું મળે છે. એના પછી છે પ્રોફિટેબિલિટી ઇન્ડેક્સ. આ પણ આપણે આગળ હમણાં જોઈએ ફોર્મ્યુલા સાથે. પછી આ બધા ડિસ્કાઉન્ટેડ કેશ ફ્લો હતા. હવે નોન ડિસ્કાઉન્ટેડ કેશ ફ્લો એની અંદર કઈ રીતે આવશે તો કે પે બેક પીરિયડ. જેટલું તમે ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું એ કેટલા ટાઈમની અંદર તમને ટૂંકમાં બેક થઈ જાય છે, તો પે બેક પીરિયડ. એના પછી છે અકાઉન્ટિંગ રેટ ઓફ રિટર્ન. કેટલું તમારા ઇન્વેસ્ટમેન્ટ ઉપર અથવા તો કેશ ફ્લો ઉપર તમને રેટ ઓફ રિટર્ન મળશે. આની ફોર્મ્યુલા તો સાવ ઇઝી ફોર્મ્યુલા છે, આપણે આગળ જોશું કઈ રીતે થશે. લેટ્સ સ્ટાર્ટ વિથ નંબર 1, નેટ પ્રેઝન્ટ વેલ્યુ. એનપીવી આપણને કઈ રીતે મળશે. Net present value can be found by subtracting present value of cash outflows from present value of cash inflow. જેટલું તમારું કેશ આઉટફ્લો હોય એમાંથી તમે પ્રેઝન્ટ વેલ્યુ તમારી જેટલી હોય તમે લેસ કરી નાખો એટલે તમને શું મળે, નેટ પ્રેઝન્ટ વેલ્યુ. એની ફોર્મ્યુલા આપણી પાસે છે એનપીવી ઇઝ ઇક્વલ ટુ R1 ડિવાઇડેડ બાય 1 પ્લસ કે પ્લસ R2 ડિવાઇડેડ બાય 1 પ્લસ કે સ્ક્વેર પ્લસ R3 ડિવાઇડેડ બાય 1 પ્લસ કે ક્યુબ. આ છે એ અનલિમિટેડ ચાલે રાખે, માઇનસ આઈ કરેલું છે. હવે આ ફોર્મ્યુલાની અંદર છે આર એટલે શું થાય, R1 R2 R3 Rn સુધી છે, ટૂંકમાં નંબર અનલિમિટેડ સુધી. એમ કઈ રીતે R1 જે રહ્યું એ શું છે, જેટલા યર તમારે કેલ્ક્યુલેટ કરવા હોય એ રીતે આ ફોર્મ્યુલા છે એ એક્સપાન્ડ થતી જશે. 5 વર્ષ હશે તો R1 R2 R3 R5 R5 બરોબર છે. આવી રીતે 3 વર્ષ હોય તો R1 R2 R3
એવી રીતે આપણે જોઈ લઈએ આર જે છે એ કેના માટે ત્યાં સ્ટેન્ડ છે. આર ઇઝ સ્ટેન્ડ ફોર કેશ ઇનફ્લો એટ ડિફરન્ટ ટાઈમ પીરિયડ. ડિફરન્ટ ટાઈમ પીરિયડની અંદર જે કેશ ઇનફ્લો તમારો કેટલો છે એના માટે આર છે. ડિફરન્ટ શું કામ લખેલું છે? પહેલા યર માટે, સેકન્ડ યર માટે, થર્ડ માટે, ફોર્થ માટે, ફિફ્થ માટે, જેટલા પણ યર હોય. એના પછી છે કે સ્ટેન્ડ ફોર ડિસ્કાઉન્ટિંગ રેટ ઓર કોસ્ટ ઓફ કેપિટલ ઓર કટ ઓફ રેટ. ત્રણમાંથી કોઈ પણ વસ્તુ તમે એને કહી શકો. કેટલો ડિસ્કાઉન્ટનો રેટ છે, કેટલું કોસ્ટ ઓફ કેપિટલ છે અને કેટલો કટ ઓફ રેટ છે. એના પછી છે આઈ સ્ટેન્ડ ફોર કેશ આઉટફ્લો ડિફરન્ટ ટાઈમ પીરિયડ. કેશનો આઉટફ્લો કેટલો છે એ આપણે માઇનસ કરી નાખવાનો. આના કરતાં જો સાવ શોર્ટ ફોર્મ્યુલા તમારે જોતી હોય એનપીવી ઇઝ ઇક્વલ ટુ ટોટલ પ્રેઝન્ટ વેલ્યુ લેસ ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ. એ આપણે પ્રેક્ટિકલ સમ્સમાં જોશું. હવે આ કઈ જગ્યાએ આપણે કેવી રીતે આપણે આને એક્સેપ્ટ કરી શકીએ કે ભાઈ એનપીવી ઇઝ એક્સેપ્ટેડ. હવે જો 0 કરતાં આની વેલ્યુ છે ને મોટી હશે, આ 0 તો નહીં જ હોય, 0 કરતાં જો આની વેલ્યુ વધારે હશે એનપીવી ઇઝ એક્સેપ્ટેડ કે એનપીવી તમારો પ્રોપર હશે. બટ ઇફ એનપીવી ઇઝ લેસ ધેન ધી 0 કરતાં એની વેલ્યુ ઓછી હશે તો એ શું થશે? રિજેક્ટ થશે. અને ઇફ એનપીવી ઇઝ ઇક્વલ ટુ 0 ત્યારે શું થાય? મે એક્સેપ્ટ, મે રિજેક્ટ. એક્સેપ્ટ પણ કરી શકાય અને રિજેક્ટ પણ કરી શકાય. એ ઓન ધ બેસિસ ઓફ જે તે સિચ્યુએશનના બેઝ ઉપર થશે. In case of mutually exclusive project, the one with the higher NPV should be selected. હવે જો તમને કોઈ સમની અંદર પ્રેક્ટિકલમાં જોશું તમને ઘણીવાર પૂછવામાં આવશે કે ભાઈ આ બેમાંથી છે એ કઈ ટૂંકમાં જે પ્રોજેક્ટ આપણે સિલેક્ટ કરવો જોઈએ, તો એ સિલેક્ટ તમારે કેના બેઝ ઉપર કરવાનો? એનપીવીના બેઝ ઉપર. જેની નેટ પ્રેઝન્ટ વેલ્યુ હાઈ એ પ્રોજેક્ટ આપણે સિલેક્ટ કરવાનો. નેક્સ્ટ આપણે જોઈએ, આપણે નેક્સ્ટ વસ્તુ આપેલી છે ઇન્ટરનલ રેટ ઓફ રિટર્ન મીન્સ IRR. The internal rate of return is the rate that equates the investment outlay with the present value of cash inflow received after one period. જેટલું તમે છે ઇન્વેસ્ટમેન્ટ આપણે કરેલું છે, ઇન્વેસ્ટમેન્ટ આપણને કેટલું મળે છે બરોબર છે, પ્રેઝન્ટ વેલ્યુની સાપેક્ષમાં આપણે છે જોશું. એની ફોર્મ્યુલા આપણી પાસે છે I is equal to R1 divided by 1 plus R plus R2 divided by 1 plus R square plus R3 divided by 1 plus R cube plus unlimited સુધી ટૂંકમાં. Where R stand for I stand for cash outlay at different time period. કેશ આઉટલે જે ડિફરન્ટ ટાઈમ પીરિયડમાં કેટલું છે એના માટે આઈ છે ત્યાં. તેના આફ્ટર છે કેપિટલ આર સ્ટેન્ડ ફોર કેશ ઇનફ્લો એટ ડિફરન્ટ ટાઈમ પીરિયડ. કેશ ઇનફ્લો કેટલું થશે આપણું એ ડિફરન્ટ ટાઈમ પીરિયડ માટે એ છે. તેના આફ્ટર છે સ્મોલ આર એ સ્ટેન્ડ ફોર રેટ ઓફ રિટર્ન યીલ્ડેડ બાય ધ ઇન્વેસ્ટમેન્ટ. IRR આપણું પર યર છે એ કેટલું મળતું થશે. પ્રેક્ટિકલ એક્સરસાઇઝ જ્યારે સમ આવશે ત્યારે તમને વધારે થોડું ડીપમાં તમને સમજાશે. હવે આનો એક્સેપ્ટન્સ રૂલ કેટલો છે? સેમ લાઈક તમે કહી શકો કે આપણે એનપીવી જેવી રીતે જોઈ ગયા. અહીં આપણે કે લીધેલો છે. કે મીન્સ કે સ્ટેન્ડ ફોર કોસ્ટ ઓફ કેપિટલ. IRR when IRR is greater than K then IRR is accepted. When IRR is less than the cost of capital or K then IRR is rejected. And when IRR is equal to cost of capital or K then IRR may accepted, may rejected. 50-50 chances. In case of mutually exclusive project, the one with the higher IRR should be selected. હવે જ્યારે તમને છે આ એ જ વસ્તુ કીધી છે એનપીવીમાં હતી, જ્યારે તમને બે પ્રોજેક્ટ આપેલા હોય બેમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરવાનું હોય કે જેનો IRR વધારે હશે એ તમારે સિલેક્ટ કરવાનો. નેક્સ્ટ આપણે જોઈએ ફોર્મ્યુલા પ્રોફિટેબિલિટી ઇન્ડેક્સ. Ratio of the present value of cash inflow at the required rate of return to the initial cash outflow of the investment. હવે આ છે કે રેશિયો દર્શાવો છે કેના વચ્ચેનો? તો કે જેટલી તમારી પ્રેઝન્ટ વેલ્યુ છે એની સામે તમારો કેશ ઇનફ્લો કેટલો છે એનો. એની આપણે ફોર્મ્યુલા જોઈ લઈએ. પ્રોફિટેબિલિટી ઇન્ડેક્સ ઇઝ ઇક્વલ ટુ પ્રેઝન્ટ વેલ્યુ ઓફ કેશ ઇનફ્લો ડિવાઇડેડ બાય પ્રેઝન્ટ વેલ્યુ ઓફ કેશ આઉટફ્લો. પ્રેઝન્ટ વેલ્યુ તમારા ઇનફ્લોની કેટલી હતી, જ્યારે ટૂંકમાં ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ તમારું કેટલું હતું એને ડિવાઇડેડ બાય પ્રેઝન્ટ વેલ્યુ ઓફ કેશ આઉટફ્લો. તમારું આઉટફ્લો જેટલું કેશનું થાય એની પ્રેઝન્ટ વેલ્યુ કેટલી છે, બંને વચ્ચેનું તમે ડિવિઝન કરશો જે તમને આન્સર મળશે તમારું પ્રોફિટેબિલિટી ઇન્ડેક્સ. અને એક્સેપ્ટન્સ રૂલ શું છે એ પણ આપણે જોઈ લઈએ. ફર્સ્ટ ઇઝ વેન ધ પ્રોફિટેબિલિટી ઇન્ડેક્સ ઇઝ એક્સેપ્ટેડ. પ્રોફિટેબિલિટી ઇન્ડેક્સ ઇઝ ગ્રેટર ધેન ધી 1. જ્યારે એક કરતાં પ્રોફિટેબિલિટી ઇન્ડેક્સ છે વધારે હશે ત્યારે એક્સેપ્ટ કરી શકશું. જ્યારે છે એક કરતાં ઓછી હશે પ્રોફિટેબિલિટી ઇન્ડેક્સ ત્યારે રિજેક્ટ થશે.
જ્યારે છે એ પ્રોફિટેબિલિટી ઇન્ડેક્સ ઇઝ ઇક્વલ ટુ 1 હશે ત્યારે મે બી એક્સેપ્ટ મે બી રિજેક્ટ 50-50 ચાન્સીસ. In case of mutually exclusive project, the one with the higher profitability index should be selected. આ જો સેમ વસ્તુ લખેલી છે કે જેની છે પ્રોફિટેબિલિટી ઇન્ડેક્સ વધારે હશે એ આપણે સિલેક્ટ કરવાનું થશે. નેક્સ્ટ આપણે જોઈએ પેબેક પીરિયડ. Payback period is the number of year required to recover the original cash outlay invested in a project. હવે સમજી લો પેબેક પીરિયડ મેં તમને એક સીધું સાદું એક્ઝામ્પલ આપું. સપોઝ તમે છે 1 લાખ રૂપિયાનું તમે ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય તો 1 લાખ રૂપિયા તમને છે કેટલા વર્ષની અંદર રિટર્ન મળી જાય છે. કોઈ પણ કંપની હોય ને જ્યારે એ સ્ટાર્ટ થાય, કંપની એસ્ટાબ્લિશ થાય ત્યારે આ એક જ મેઇન વસ્તુ જોવામાં આવે કે આપણે અત્યારે છે આટલા રૂપિયા આપણે રોકીએ છીએ તો કેટલા વર્ષની અંદર આપણને પાછા મળી જશે, બધો એક્સપેન્સીસ ને બધી કોસ્ટ બાદ કરતા. તો આપણે એની ફોર્મ્યુલા જોઈ લઈએ. પેબેક પીરિયડ ઇઝ ઇક્વલ ટુ ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ ડિવાઇડેડ બાય એન્યુઅલ કેશ ઇનફ્લો. ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ એટલે સમજી લો કે તમે 1 લાખ ટૂંકમાં કરેલા હોય તો 1 લાખ ડિવાઇડેડ બાય એન્યુઅલ કેશ ઇનફ્લો. એન્યુઅલ કેશ ઇનફ્લો તમારું 10 હોય અથવા તો 50,000 હોય તો એને ડિવિઝન કરશો તો તમને જે આન્સર મળી તમારું પેબેક પીરિયડ થઈ ગયું કે તમે જે ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ તમે જે કરેલું હતું 10 લાખનું એ કેટલા વર્ષની અંદર તમને પાછા મળી જાય છે. ક્યારે આ એક્સેપ્ટ થશે તો કે ધ પ્રોજેક્ટ વુડ બી એક્સેપ્ટેડ ઇફ ઇટ્સ પેબેક પીરિયડ ઇઝ લેસ ધેન ધી મેક્સિમમ ઓર સ્ટાન્ડર્ડ પેબેક પીરિયડ સેટ બાય ધી મેનેજમેન્ટ. ક્યારે એક્સેપ્ટ થશે કે કોઈ ફાઇનાન્શિયલ મેનેજર હશે એને શું કરેલું હશે, એક ટાર્ગેટ સેટ કરેલો હશે. અત્યારે આપણે આટલા રૂપિયા આપણે જે ઇન્વેસ્ટ કરીએ છીએ તો આટલા યરની અંદર આપણને મેક્સિમમ પાછા મળી જશે. હવે જો એટલા યરની અંદર પાછા ના મળે, વી ડિપેન્ડ્સ ઓન ફાઇનાન્શિયલ મેનેજર એન્ડ પર્ટિક્યુલર કંપની. એ જે તે કંપની અને ફાઇનાન્શિયલ મેનેજર ઉપર ડિપેન્ડ કરે કે ભાઈ એક્સેપ્ટ થશે કે રિજેક્ટ થશે. રિજેક્ટ ક્યારે થશે કે ભાઈ લોએસ્ટ પેબેક પીરિયડ હશે, બરોબર. ધ કેસ ઓફ મ્યુચ્યુઅલી એક્સક્લુઝિવ પ્રોજેક્ટ, ધ વન વિથ ધ લોઅર પેબેક પીરિયડ શુડ બી સિલેક્ટેડ. તમારી પાસે 2 પ્રોજેક્ટ હોય તો જેનું સૌથી ઓછું હશે પેબેક પીરિયડ એને તમારે સિલેક્ટ કરવાનું. શું કામ તો કે એટલા ઓછા ટાઈમની અંદર આપણને જે રૂપિયા મળી જશે. એના પછી છે અકાઉન્ટિંગ રેટ ઓફ રિટર્ન. ધ અકાઉન્ટિંગ રેટ ઓફ રિટર્ન ઇઝ ધ રેશિયો ઓફ ધ એવરેજ પ્રોફિટ આફ્ટર ટેક્સ એન્ડ એવરેજ ઇન્વેસ્ટમેન્ટ. એવરેજ પ્રોફિટ આફ્ટર ટેક્સ જે હશે, બરોબર છે, અને એવરેજ ઇન્વેસ્ટમેન્ટ હશે એના વચ્ચેનો એક રેશિયો દર્શાવે છે. એની ફોર્મ્યુલા છે આપણી પાસે, અથવા તો તમે એને શું કહી શકો, ધ રેશિયો ઓફ એવરેજ પ્રોફિટ આફ્ટર ટેક્સ એન્ડ ઓરિજિનલ કોસ્ટ ઇન્વેસ્ટમેન્ટ. જેટલું તમે ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે એને ડિવાઇડેડ બાય છે જેટલું આપણું તમારું ટૂંકમાં આફ્ટર ટેક્સ થશે, પ્રોફિટ આફ્ટર ટેક્સ, આ ટેક્સ બાદ કર્યા પછીનો પ્રોફિટ, તો એ થશે. એની ફોર્મ્યુલા શું થઈ તો કે અકાઉન્ટિંગ રેટ ઓફ રિટર્ન, અથવા તો ઘણા લોકો આને એવરેજ રેટ ઓફ રિટર્ન પણ કહે છે. તો એવરેજ આપે કે અકાઉન્ટિંગ આપે બંને વસ્તુ સેમ થશે, ઇઝ ઇક્વલ ટુ એવરેજ ઇન્કમ ડિવાઇડેડ બાય એવરેજ ઇન્વેસ્ટમેન્ટ. જેટલી તમારી ઇન્કમ હશે એને ડિવાઇડેડ બાય એવરેજ ઇન્વેસ્ટમેન્ટ થશે. એનો એક્સેપ્ટન્સ રૂલ શું થશે તો કે ધ પ્રોજેક્ટ વુડ બી એક્સેપ્ટેડ ઇફ ધ ARR ઇઝ હાયર ધેન ધી મેક્સિમમ ઓર IRR સેટ બાય મેનેજમેન્ટ. જેટલું એવરેજ અથવા તો અકાઉન્ટિંગ રેટ ઓફ રિટર્ન મેનેજમેન્ટે સેટ કરેલું હશે એના કરતાં જો વધારે હશે તો એક્સેપ્ટ થશે. Rank a project as number 1 if it has highest ARR and lowest rank would be assigned to the project with the lowest ARR. જેનું વધારે ARR હાયર હશે એને શું થશે, એને સૌથી પહેલાં ચૂઝ કરવામાં આવશે. શું કામ કે રેટ ત્યાંથી તમને જેટલું ઇન્વેસ્ટમેન્ટ કરો છો એના સાપેક્ષમાં તમને જે વધારે તમને ત્યાંથી રિટર્ન મળે છે. તો આજના લેક્ચર માટે આપણે આટલું રાખીએ.